बोलो जोर जोरदार, सतगुरु कबीर साहेब की जय। अज्ञान तिमिरांधस्य ज्ञानार्जन शलाकया चक्षु मिलितम एनम तस्मै श्री सद्गुरुवे नमः, तस्मै श्री सद्गुरुवे नमः। श्रद्धेय संसी नरेश साहिब जी, मंगलमय संत समाज, सज्जनों, भाइयों, बहनों, बालकों वगैरह, जो आज कबीर भक्त मंडल रामपुरा जामुगोड़ा तरफ त्या विशाल कार्यक्रम अपना परम विशाल दास जी ना प्रांगण मो आ जमीन पर नवी, आ जमीन पर भूधराई पवित्र थई गई, मकान उद्घाटन थई गई, मोटर नु साथे साथे केटलू भारे काम थई गयु, जी दिवसे केटली जनता केटला भक्तों भेगा थया, अने रात्रे तो एथी पण विशेष जनता थई गई, केटला भक्तों आवी गया छे। बहु सरस साहेब प्रवचन पण संभळाव्यु। चल कबीर साहेब नी साखी लई लईए। साहेब कहे छे, प्रेम पाठ का चोल ना पहर कबीरु नाच, पानी दिन हो तासु को जो तन मन बोले सांच। सरस कबीर साहेब नी एक एक शाखी मो तमे उतरो, मर्म मो उतरो तो घणो भेद मळे, गहन छे। एक एक सूत्र पकड़ो, एक एक सूत्र, प्रेम ऊपर सूत्र, चरित्र ऊपर सूत्र, आ सूत्रो छे। एक एक प्रेमनी वात करी जुओ ने, बे त्रण पर त्रण स्तर छे, एक मानसिक स्तर, आध्यात्मिक स्तर, मानसिक स्तर, शारीरिक स्तर ने आत्मिक स्तर, त्रण स्तर छे आपड़ा। एक शारीरिक स्तर शरीर नु मिलन, बे शरीर नु मिलन ने काम कहेवामां आवे छे, बे मन नु मिलन एने भक्ति कहेवामां आवे छे, अने बे आत्मा नु मिलन एने प्रेम कहेवामां आवे। जो आ त्रण स्तरो छे आपड़ा, परस परस दिल नी बीजा प्रति सारी भावना, हार्दिक भावना, निस्वार्थ भाव, एने प्रेम कहेवामां आवे छे। एक स्वार्थ भाव अने बीजो निस्वार्थ, बे प्रकारना भाव छे। मैत्री बीजा शब्दों शब्द सामान्य शब्द छे, मैत्री शब्द पण छे। जुओ ने प्राणियों नी मैत्री स्वार्थ ने कारणे थाय छे। आपने दूध आपे छे एटले प्राणियों ने उछेर करवामां आवे छे, गाय भैंस। काम आपे छे तो बड़द नु पालन करवामां आवे छे, रक्षण करे छे तो कूतरा नु पालन करवामां आवे छे, एनो स्वार्थी हेतु छे। बीजो एक निस्वार्थी हेतु, परमार्थ ने कारणे परमार्थ घणा माणसो करे छे, घणा दानवीरो परस परस भाव राखे छे। निस्वार्थ भाव बीजा प्रति, कामना रहित, आकर्षण रहित, एने प्रेम कहेवामां आवे छे। जुओ कबीर, बादल प्रेम का हम पर बरसाई, अंतर भीजी आत्मा हरिहर भाई बन रहा। या साखी छे बीजी साहिब नी। कबीर, बादल प्रेम का हमारा ऊपर एकदम प्रेम नु बादल वरस्य, बिल्कुल सराबोर थई गयु, प्रेम मस्त थई गया। प्रेम करवानु कारण शू छे? प्रेम नु कारण कारण तो होवू जोईए। अरे दरेक आपड़ा समान चेतन छे, दरेक मो घट घट नी अंदर समान चेतन छे, स्त्री मो, पुरुष मो, वाघ मो, अजगर मो, दरेक नी अंदर समान अजगर। रोटली खाता था एक महात्मा थई गया, ज्ञानेश्वर नामे तमे जानो छो, संत ज्ञानेश्वर महाराष्ट्र मो थई गया, जेने व्याख्या लखी थी गीता ने व्याख्या। ए रोटली खाता था, रोटली नीचे पड़ी रही थी, बीजी रोटली चार पांच, अने कूतरो लईने भागे छे रोटली, अने ज्ञानेश्वर एमनी पासे घी ने घड़ो लईने दौड़िया, घी नी वाड़ी लईने दौड़िया। अरे महाराज, अरे प्रभु, आ रोटली तमने नड़से, घी वगर नी रोटली, अले घी चोपड़ी आपो। कहे कूतरो जाने मने पकड़वा आवे छे, एकदम दौड़िया कूतरा ने पकड़ी दो, रोटली ने घी चोपड़ी आपी, हवे जाओ महाराज खाओ। के जो केटलो प्रेम कूतरा प्रति, જોવાને ગીતામાં શ્લોક એક આવે છે, વિદ્યા વિનય સંપને ચ બ્રાહ્મણે ગવી હસ્તી ન છ સુની સેવ સપાક ચ પંડિતા સમદર્શિનો। વિદ્યા વિનય સંપન્ન બ્રાહ્મણમો, ગાયમો, સામાન્ય માણસમો એક સમાન દ્રષ્ટિ રાખે ને પંડિત કહેવામાં આવે, જો તત્વદર્શી કહેવામાં। કેટલી સરસ વાત કરી છે, પ્રેમની વાત કરી છે। એકવાર પતિ પત્ની
झगड़ो चालतो हतो कोर्ट में, हाई कोर्ट नी अंदर झगड़ो चालतो हतो। पांच पांच वर्ष थी झगड़ो चालतो हतो ने बन्ने अने बन्ने एक बीजा नु मोहळु जोवा नतो मांगतो। कसम खाई लीधा ते एक बीजा नु मुख नी जोऊं अने कदाच जोई लेतो। आवी दशा आटलो बधो क्रोध भराई गयो हतो। वात एवी बनी गई, पति हतो एक ड्राइवर, एने ड्राइवर नी नौकरी मळी हती, पत्नी कंडक्टर। अत्यारे जो ने तमे जुओ ने बसों कंडक्टर, लेडीज कंडक्टर लेडीज कंडक्टर बनी जाए छे आ बेन। अन्य बन्ने ने एक ज वोट मो जम्मानो आवतो तो बन्ने ने बताई बताई जमतो तो। एक जन बे प्रकार नु साग एक दिवसे लावे, सूरन अने आ ब्रिंगन नु, तो पेला भाई चार प्रकार नु साग लावे। एवी बीजे एक बीजा नो पाप, एक बीजा नु पानी मापता हता, एक बीजा नी सामे हरीफाई करता हता। वात एम बनी गई, एक दिवस भूज थी छोटा उदयपुर बस आवती थी रात्रे कालीन, रात्रे अढ़ी वागे आवे छे पावागढ़। पावागढ़ थी बस निकली, एम बधा पेसेंजर तो उतरी गया, अन वचमां आवी कोतर, चार चार डाको उभा हता लाकड़ू मोटू नाखीने। हवे क्यों जवू, बस बस तो चढ़े नी लाकड़ू। अरे लाकड़ो तो शू साधो, पत्थर साधो नाखे तो गाड़ी अटकी जाए, तो गाड़ी तो बस तो उभी राखी पड़ी। चार चार डाकू चढ़ी गया बस नी अंदर। ड्राइवर तो ड्राइवर, सशक्त ड्राइवर, लाकड़ी हाथ में आवी गई थी एनी पासे। चार चार नो जमी ने मुकाबलो करियो। पेला भाईओ कहे छे, तमे भाई कंडक्टर ड्राइवर, तमे जीव बचावो तो आ पैसा आपी दो। आवी तो बात करे छे, एने जम एकदम जामी ने मुकाबलो करियो। आ स्त्री नो जान बचावे छे, जो जेनी साथे केस चालतो हतो एने बचावा माटे एने पूरो पूरो पूरी जाननी बाजी लगाई दीधी। पत्नी ने बचावी ले छे। चोरो ने साप, चारे चार ने साप कही नाखे, बीजा तो भागी गया। आखरे पत्नी विचार करियो, जे जे व्यक्ति जेनी साथे हूँ लड़ू छू, पांच पांच वर्ष थी केस करू छू, केवो मारो मारो रक्षण करियू, कहे छे ढड़ी पड़े छे नमी पड़े छे, जो एक ज थई गया। केटलो भाव बदलाई गयो तरत ज। तो माणस ज्यों सुधी एक बीजा ने ओळखतो नथी, जाणतो नथी, क्यों सी क्रोध करे छे, छल कपट करे छे, ईर्ष्या करे छे, मारवा माटे दौड़ी जाय छे। साहेब कहे छे, जहां जहां देखो तहां तहां सोई, सब घट रहा समाई। अरे जे जे घटनी अंदर तमे नजर करो तो मारो प्राण प्यारो नजर में आवे छे। घाव काही पर घालो, जीत देखो ती प्राण अमारो। घाव कोना ऊपर करू, ईर्ष्या द्वेष कोना ऊपर, जो जो तो मारो प्राण नजर में आवे छे। लव ने कुछ सीता ने कहे, मैया मैया मई मम्मी शू छे बेटा, अमे देख आंदरा ने बांध दीधो छे। अरे मार नानी थोड़ी सामान्य लड़ाई थी गई, नानी लड़ाई थी गई, झप्पा झप्पी थी, एक वंदरो धमाल करतो देने ताणी ने बराबर बांधी दीधो। कहे छे सीता ने एवी वात करी, कई छे जरी मां जुवे तो आओ ने। पेले वंदरो सीता जाय छे, अरे तमे तो बिल्कुल पागल छो बन्ने छोकराओ, शू मैं केम एम बोलो छो। अरे आ वंदरो नहीं, आ तो मारो पहला नंबर नो पुत्र छे। अरे पहला नंबर नो पुत्र, आ तो हनुमान छे, मारो दीकरो छे हनुमान, राम लक्ष्मण भरत ने शत्रुघ्न, आ पांच ने तमे तो छठ, तमे तो छठा ने सातमा नंबर ना दीकराओ छे मारा। वो केवू सरस बोले छे सीता, तमारो नंबर तो बेटाओ छठो ने सातमो लागे, पांच दीकराओ पछी तमारो नंबर, आ पहला नंबर नो दीकरो तो आ हनुमान। अरे जेने मारी शोध करी हती, रावण उठावीने मने लई गयो तो राम राम जाम जब तो नाके दम आवी गयो, राम नो पत्तो नहीं, राम नो हूँ पत्तो लगावी सकू के नरे राम मारो पत्तो लगावी सके, मारो पत्तो तो आ हनुमान लगावियो जेने तमे ओंदरो माईने पकड़ी लीधो छे। जो ओळख थई गई, भेटी पड़े छे एकबीजाने। एक बीजा ने भेटी पड़े छे,
જાણકાર થઈ જાણે તો કેટલો ભ્રમ ઉડી જાય છે. એ વૃદ્ધ માણસ એક ગામની અંદર પંડિત કથા કરવા માટે આવ્યા હતા. કથા ચાલતી હતી, 11-11 દિવસનું મહાભારત ભાગવત ચાલતું હતું. એક વૃદ્ધ માણસ બધાથી પહેલા જતા રહે, કથા 9 વાગે ચાલતી, ના ભાઈ 9-8 વાગે જ પહોંચી જાય દરરોજ. પંડિત દરરોજ નજર કરતા હતા અને બધા જતા રહે લોકો, બધા તારે છેલ્લી વખત જાય. 11 દિવસ પૂરા થયા, પંડિતને બહુ ભાવ ઉતરાઈ પડ્યો કાકા ઉપર, વડીલ ઉપર. વડીલ શું નામ હતા કે અંબાલાલ. અચ્છા, અત્યાર સુધી મારે કથા કરતો કરતો 10 વર્ષ થઈ ગયો પણ તમારા જેવો ભાવિક નહીં જોયો. બધા કથાના સમય આવે પણ તમે તો દરરોજ 1-1 કલાક વહેલા આવતા અને 1 કલાક મોડા જતા. પેલો વૃદ્ધ માણસ, એટલા તમે ભાવ છો, એટલો તમારો કથા ઉપર ભાવ. પેલો ભાઈ કે છે, હું તો મૂળ બેરો માણસ છું, મૂળ તો બેરો છું, મને સંભળાતું નથી. એમ વાત એમ છે, મારે 4 છોકરાઓ છે, 4 છોકરાનું 4-4 પત્નીઓ, મને વારે વારે છોકરું જ પકડાવે કે છે. એટલે વહેલો આવતો રહું અને છેલ્લી વખત જવું. 11 વાગે કથા એટલે 12 વાગે જો બધું ઊંઘી જાય તારે જ જવું કે છે. એવું બાકી મારે તમારી સાથે કોઈ લાગતું વળગતું નહીં. જો કેટલાક નમૂનાઓ એવું થાય હોય છે કથાની સાથે કોઈ લાગતું વળગતું નહીં પણ પહોંચી જાય છે જલ્દી. અરે જલ્દી પહોંચે તો એ સારું, ભરતે તો થાય કે નહીં થાય. તો આપણી વાત ચાલતી જુઓ પ્રેમની કથા. તો સાહેબ કહે છે, પ્રેમરૂપી તંતુનું વસ્ત્ર પહેરો, પ્રેમરૂપી વસ્ત્ર પહેરીને નાચો, અર્થાત સારો વ્યવહાર કરો ઘરની અંદર. જુઓ ને, પિતા પુત્ર, ભાઈ ભાઈ, પતિ પત્ની એકબીજા સાથે કેટલો રાગદ્વેષ રાખે, છલ કપટ રાખે છે, એકબીજાને જોવા તૈયાર નથી થતા. એક ભાઈ મારી પાસે પ્રોફેસર છેલ્લી વખત આવે છે, ડોમામાં મારો કાર્યક્રમ આશ્રમમાં 18 દિવસનો કાર્યક્રમ. સાહેબ એક ખાનગી વાત કરો. મેં કહું કરો ખાનગી વાત કરો. અરે મારે ને મારે આ પત્ની સાહેબ સુશીલાબેન તમારે માટે તલપાપડી બનાવી લાવી હતી. જુઓ મેં વિચાર કરતો સવારે મારે શું જમવાનું, નાસ્તામાં શું લેવું. પેલા બેન તલપાપડી, મને કે સાહેબ તમારે માટે આ તલપાપડી બનાવી લાવી કહે છે. મેં કહું બહુ સરસ, આ મારી પત્ની સાહેબ કહે છે. અરે 8 વર્ષથી જ અમારે બોલવાનું બંધ છે, 4.5 વર્ષથી નહીં, 8 વર્ષથી અમારે એકબીજાને બોલવાનું બંધ. અલગ રહેવાનું, અલગ જમવાનું, હું અલગ જમવાનું બનાવી લઉં પેલા રૂમમાં, પત્ની અલગ બનાવી લે. ખાલી શાકભાજીના પૈસા આપી દઉં, કશું લાવી નહીં આપતો કેમ કે પસંદ નહીં. બોલો કેટલું બધું વેર ચાલતું હતું. અરે મેં કહું તમે ભંડારો તો કરો, ભંડારો કરો, તમારો ભાવ નીકળી જશે, ખોટો ભાવ દૂર થઈ જશે. બિલકુલ એક જ દિવાલ આ બાજુ મકાન, ભંડારો કર્યો, એકબીજાનો ઈશારો કરતો હતો. ઈશારો મરચું ક્યાં, પેલો પતિ ઈશારાથી પૂછે મરચું ક્યાં, મસાલો. મેં કહું ઈશારો સાનો તમે કરો, ઈશારાથી નહીં ચાલે, બોલવાનું ચાલુ કરો. હવે તો ભંડારો કર્યો, બોલો એકબીજાને બોલવાનું ચાલુ કર્યું. બીજે દિવસે ખેતરમાં પ્રોગ્રામ રાખ્યો એમાં દીકરાને, ત્યાં એ દિવસથી બોલતો એનો ઝઘડો જ મટાડી દીધો. બોલો કેટલો ફરક પડી ગયો. 8-8 દિવસનું અંતર પણ એક સંતોને બોલાવતી એક ઘટની એક ક્ષણની અંદર તૂટી ગયું અંતર. તો એકબીજાનું અંતર તોડી નાખવું જોઈએ. શું કરવું જોઈએ? અંતર. પતિ પત્ની બંને જણ બોલવાનું બંધ કરી દીધું, એકબીજાને બોલવાનું બંધ અઠવાડિયાથી. કંઈ કામ હોય તો ચિઠ્ઠી લખીને આપી દે ચિઠ્ઠી. પતિને જવાનું હતું દિલ્હી કામ માટે, એકાઉન્ટના કામ માટે જવાનું હતું. સાંજે 8 વાગે ચિઠ્ઠી લખી દીધી, મારે કાલે 8 વાગે ફ્લાઇટ પકડવાની છે દિલ્હીની, સવારમાં 5 વાગે દાળ ભાત બનાવી દેવું, જમીને મારે જવાનું છે. એમ ચિઠ્ઠી લખી, એ બાબતની ચિઠ્ઠી લખી, કુકરમાં મૂકી દીધી. કુકર, કુકર તો લેવું જ પડે ને પત્નીને. કુકર ખોલી જોયું, ચિઠ્ઠી પતિના અક્ષરમાં, બધું વાંચી કાઢ્યું. પત્ની પણ હોશિયાર હતી, શેરને માથે 1.5 શેર. એને પણ 4 વાગી ગયા, દાળ ભાત પૂરી ગુલાબજામુન બનાવી દીધા, બરાબર ભોજન તો બરાબર બનાવ્યું પણ ચિઠ્ઠી લખી દીધી, દાળ ભાત તૈયાર થઈ ગયું છે અને વાગી ગયા છે 5 વાગ્યા છે, તમે જમી લો અને ફ્લાઇટમાં બેસીને ઉડી જાઓ કે છે. આવું લખીને ચિઠ્ઠી મૂકી દીધી ટેબલ ઉપર, સામે આ ટેબલ.
અને આરામથી ઊંઘી ગઈ. પતિદેવ સવારના 9:30 વાગે જાગ્યા, 9:30 જોયું ઘડિયાળમાં, માથું ઠોક્યું. અરે અરે, પત્ની તો પત્ની છે, 4 વાગે જગાડવા કીધું તો તું 9:30 થયા. પર પેલા નજર કરી ત્યાં ચિઠ્ઠી મળી પત્નીના અક્ષરમાં, 4 વાગી ગયા છે, ભોજન બની ગયો છે જમીને, ઉડી જાઓ. બોલો, ચિઠ્ઠી જગાડે? જીવતો માણસ તો ઝઘડો કરે, ચિઠ્ઠી કેવી રીતે જગાડે? આવી વાત છે, જુઓ તો વાત વાતમાં ઝઘડી પડે છે, વાત વાતમાં ક્રોધ. એનું નામ જ નરક કહેવામાં આવે છે. પતિ પત્ની વચ્ચે, પિતા પુત્ર ભાઈ ભાઈ વચ્ચે જુઓ સંઘર્ષ. જ્યાં સુધી એકબીજાના વિચારો નહીં સમજે ત્યાં સુધી સંઘર્ષ થાય છે. એકબીજાનો ભાવ નહીં સમજે ત્યાં સુધી સંઘર્ષ થાય છે. કબીર સાહેબની સાખી આવી છે એક બીજકમાં, અપની કહે મેરી સુને, સુની મિલી એક કે હોય, હમરે દેખક જગ જાત હૈ એસા મિલાના કોઈ. જુઓ, અપની કહે મેરી સુને, તમારી પણ કથા સંભળાવો અને મારી પણ સાંભળો. એકબીજાની વાત સાંભળો. કેટલાક તો બીજાની વાત સાંભળવા તૈયાર નહીં. બીજાની વાત નહીં સાંભળો, ભાઈઓની વાત, બહેનની વાત કે પત્નીની વાત, ત્યાં સંઘર્ષ થાય છે. જુઓ ને, 4-5 ભાઈઓ હતા ટોટલ પાંડવો, અને આમંત્રણ લઈને આવે છે, ખેપ્યો દુર્યોધનનો ખેપ્યો, બપોરે ખરે બપોરે લઈને આવ્યો. લોકો જોતા હતા, આ કોઈ સારો માણસ નહીં. અરે અરે, આટલો બધો મોટો કાગળ લઈને આવે છે, બપોરી વખત આવે છે, એની આંખો બરાબર લાગતી નથી, સીધો ચાલ્યો જાય છે રાજદરબારમાં, અને યુધિષ્ઠિરને પત્ર આપી દીધો. મોટા ભાઈ યુધિષ્ઠિર વિષયમાં જણાવવાનું કે તારીખ 24ના રોજ વૈશાખ સુદ પોંચમને દિવસે બપોરના 12 વાગે જુગારનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, તમારે 5 ભાઈઓ પધારવાનું છે, આવું ચિઠ્ઠીમાં લખેલું હતું. આટલું વોચી લીધું યુધિષ્ઠિર અને હાજ પાડી દીધી. બોલો, આ 4 ભાઈઓને પૂછવું જોઈએ કે નહીં પૂછવું જોઈએ? ભાઈ, આમંત્રણ આવ્યું છે આપણે જુગારનું. અરે, ભજનનું નહીં હોય તો પૂછો, તો નહીં પૂછો તો ચાલે, પણ આ તો જુગારનું આમંત્રણ. 4 ભાઈઓ સામે બેઠેલા હતા, દ્રૌપદી સામે, અને કોઈ પૂછ્યું નહીં. હા, આવીશું કહે છે. બોલો, સહદેવ કે છે આ તો પાગલ માણસ છે, જુગાર રમવાનું આમંત્રણ સ્વીકાર કરી લીધું, આટલી મતી ભૂળ, 4 ભાઈઓ અમે બેઠા છે, સામે માતા કુંતા બેઠા છે, સામે પત્ની દ્રૌપદી છે, સલાહ લેવી જોઈએ કે નહીં? જો આ 5-5 જણની જો સલાહ લીધી હોત, અરે માતા કુંતાની સલાહ લીધી હોત, તો આ સંઘર્ષ થઈ શકત નહીં. તો એકબીજાની સલાહ લેવી જોઈએ. શું લેવું જોઈએ? સલાહ લેવાથી સંઘર્ષ થઈ શકતો નહીં, સલાહ સૂચનથી એટલે સંઘર્ષ થઈ જાય છે. તો એકબીજાને પૂછવું જોઈએ, અપની કહે મેરી સુને, તમારા વિચારો સંભળાવો મને અને મારા વિચારો તમે સાંભળો. કોઈ જગ્યાએ જાઓ અને તમારી જ કથા સંભળાવો તો કોઈ સાંભળવા તૈયાર નહીં થાય, વિચાર રાખો, ધ્યાન આપો. એમની વાત પણ સાંભળી પડે, ભલે બીજાનો સંપ્રદાય, બીજો સંપ્રદાય હોય, કોઈ પણ હોય, એની પણ સારી વાત હોય તો સાંભળો, અને આપણી સારી વાત સંભળાવો. આપણું મારું એટલું સારું નહીં, પરંતુ સારું એટલું મારું એમ માનવું જોઈએ. આપણી વસ્તુ ખરાબ હોય, ખોટી વાત લાગતી હોય, એને દૂર કરો, અને બીજાની સારી વાત હોય તો એને ગ્રહણ કરો. બીજા શાસ્ત્રોમાં કોઈ સારું વચન હોય તો એને ગ્રહણ કરી લો. તો એટલે સાહેબ કહે છે, અપની કહે મેરી સુને, એકબીજાની વાત સાંભળે, મેરી સુને, સુની મિલી એક કે હોય, અને સાંભળીને ગ્રહણ કરીને એક થઈ જાય છે. હમરે દેખત જગ જાત હે, મારા જોતો જેતો આખું જગત જાય છે, એસા મિલાના કોઈ, જે મારી વાત સાંભળે એવો કોઈ મળ્યો નહીં. જો એક ભાઈ જમવા માટે આવે છે, બપોરી વખત આવે છે, 1:30 વાગ્યે આવે છે, જમવાનું તૈયાર થઈ ગયું, પુત્ર બધું જમાડે છે, પણ બપોરનો સમયે તો બાપ પુત્રવધુને કહે છે, અરે બેટી, કોઈ દહીં હોય તો આપો દહીં, કેમ કે આટલી ગરમીમાં કંટાળીને આવ્યો છું, કંટાળીને. બાપુ દહીં નથી ને, દાળ શાકમાં જમી લો, એને તો જમી લીધું, અને બહાર બેસે છે. એટલામાં જવાનો સમય થયો, દીકરો પણ આવ્યો એટલી જ વારમાં, એ પણ જમવા બેસી ગયો, આની બાઇકની ચાવી અંદર રહી ગઈ હતી રસોડામાં, લેવા માટે અંદર જાય છે, અને દીકરાની થાળીમાં નજર કરી, દીકરાની થાળી, અરે આ શું હું જોઉં છું, દહીંનો કટોરો છલો છલ, અને પાછો લસણની ચટણી, ધાણાવાળી, લીલા ધાણાવાળી, મજા પાડી દીધી.
जो तुम्हारे दही खाओ तो लसन नी चटनी खाओ धाणादार साथे। तो बाहर निकली, अरे अरे आजे आटलो छलो छल दही नो कटोरो मने थोड़ो आपी दीधो हो तो शू फरक पड़तो। आओ विचार कर जो संस्कार केवी रीते बगड़ी, दृष्टांत बतावे छे। માણસના સંસ્કારોમાં વિકૃતિ આવે છે અને સંસ્કારમાં વિકૃતિ આવી તો પછી પ્રકૃતિ બગડે છે। પ્રકૃતિ બગડે છે, ભરાવીને વિચાર કર્યો આટલું બધું દહીં હતું મને આપ્યું નહીં। રાત્રે આવીને પાછો વિચાર કર્યો 12 વાગે, અરે 15 દિવસ વિચાર કર્યો ત્યારે પછી હવે કે છે વધારે વિચાર નથી કરવું। જો કેટલો અને કદાચ નહીં મળીએ હું વિચાર શું કરવાનો હોય, ખરું કે નહીં? બેટો તો મારો છે, ભલે ને દહીં બરાબર ઉડાડે કટોડા ભરીને ચાર ચાર, એમાં શું દુઃખી થવાનું હોય, ખરું કે નહીં? ખરું, યાદ રાખો ઘરની અંદર એક થોડું ઘણું હોય કોઈ વસ્તુ લાવી હોય ફળફૂલ તો દરેકને વેચીને સમાન ભાવથી આપો। ચાર દીકરાઓ તો ચારને સમાન ભાવથી આપો, ચાર પુત્ર હો તો તેને સમાન સાડી કરી દો, એકને 500ની સાડી, બીજી બહેનને 200ની સાડી। એની અંદર સંઘર્ષ થાય છે, એક વધારે કામ કરે બીજી બહેન ઓછું કામ કરે એમાં સંઘર્ષ થાય છે। એકની તમે પ્રશંસા કરો, એક પુત્ર વધુ લઈ આવે એની પર સારે આ તો વીજળી છે, વીજળી આખા ઘરનું કામ જ ઉઠાવે। આ વાત એની પતિ ગઈ, એની બહુ વખાણ કરતા હતા સાસુબા, હવે બીજા પુત્રનું લગ્ન કર્યું તારે પહેલી પુત્ર વધુને ભૂલી જાય ને બીજીનું વખાણ કરે। તાર પહેલે વાર વિચાર કરે કે જો હું આટલું બધું કામ કરું તો મારું તો નામ જ નહીં, આનું વખાણ કરે છે, તરત ભાવ બદલાય છે, યાદ રાખો। આની અંદર સંઘર્ષ થાય છે તો આ ભાઈ વિચાર કર્યો, બેટા હું જઉં છું બહાર 15 દિવસ માટે એમપી તરફ। અરે બાપુ એમપી તરફ શું જવાનું, ત્યાંથી સીધા જતા રહેજો ને બુરહાનપુર બાયપાસ, કેમ કે હવે મેં તો સંભાળી લઉં ઘર। અરે નહીં બુરહાનપુર નહીં જવું, હોતું તો વાળ કાળા નથી થયા, શું જવાનું હોય બુરહાનપુર, વાળ ધોળા થાય દોંત પડી જાય તાર જવાનું હોય સાધુ બનવા માટે, કશું કામ બની શકે નહીં। આ તો 15 દિવસે આવ્યો પણ ખાલી હાથે નહીં આવ્યો, શાસ્ત્રમાં કીધું છે જુઓ ઘર જાઓ તો ચાર જન પાસે જાઓ તો કંઈક લઈને જાઓ, એક તો માતા પિતા પાસે જાઓ, બીજા બાળકો પાસે જાઓ, ત્રીજા દર્દી પાસે જાઓ અને ચોથા નંબરમાં કોઈ ખેતરમાં જાઓ તો ચાર જગ્યાએ જાઓ તો, અને ગુરુ પાસે કરા, પાંચમા નંબરમાં ગુરુ પાસે જાઓ તો કંઈ લઈને જાઓ। એટલે ઘેર આવ્યો, 22 વર્ષ નવજુવાન સ્ત્રીને લઈને આવ્યો, છોકરાએ જોયું ટગર ટગર, કઈ એમ એમ એકદમ ખોટી શંકા ના થાય, કોઈ દીકરી હોય કોઈ પુત્ર કોઈ સગા સંબંધી હોય કે માસીની દીકરી ભત્રીજી, એમાં કઈ શંકા થઈ શકે નહીં, દીકરો ગમ ખાઈ ગયો। અલગ દિવાલ નાની પાતરી બનાવીને અલગ જ રહેવાનું ચાલ્યું, કે 2 દિવસ થયા 3 દિવસ થયા ત્યારે દીકરા તો રહી શકાયું નહીં। ત્યારે દીકરો કે છે બાપા બેન કોણ છે, કોઈ મહેમાન હોય તો 1-2 દિવસમાં ચાલ્યા તો 4-4 દિવસ થઈ ગયા, જવાનું નામ જ નથી લેતા, અને બાપનું મગજ કંટાળેલું હતું, ક્યારથી દહીં નહીં મળ્યું તો ત્યારથી, અને એકદમ ગરમીમાં જવાબ આપ્યો આ દહીંનો કટોળો છે દહીંનો। બેટો તગર જુએ છે, અરે પત્ની તરફ જુએ છે, શું કે છે બાપા આવી આવી ગરમ ભાષામાં વાત કરે છે, ગરમ આવી ભાષામાં વાત નહોતા કરતા, પ્રેમથી બોલતા હતા ભાવથી બોલતા હતા। ત્યારે પત્ની કહે છે તમને ખબર નહીં 15 દિવસ બાપા આવ્યા હતા 1:30 વાગે કંટાઈને પરસેવાથી રેબજેબ થઈને, અને દહીં માંગતા હતા, તમારે માટે હું દહીં રાખ્યું હતું ફ્રીજમાં, હવે તમને દહીં નહીં મળે તો તમે ગરમ થાઓ, આ બાપાને દહીં નહીં મળી તો બાપાની ખોપરી ગરમ થાય, મારે કરવું શું કોનું રાખવું? દીકરો કહે છે અરે બાપ તો મારો ને આખરે, મને તમારે દહીં નહોતું આપવાનું, નહોતું આપવાનું બાપાને આપવાનું હતું, બાપાને આવી દશા તો નહીં થતી, 1 લીંબુને 2 ફાળીઓ થઈ ગઈ, ઘરમાં દિવાલ થઈ ગઈ, અને 4 અને 2 વર્ષમાં તો અડધો ભાગ આપવો પડે છે, દીકરા આવશે 4, જો વાત બદલાઈ કે નહીં બદલાઈ ગઈ, તો આવી રીતે પ્રેમ તૂટી જાય છે। શું તૂટે છે? થોડી થોડી વારની અંદર રાગ દ્વેષ ને સંઘર્ષ થાય છે। તો કહેવાનો ભાવ એ છે કે માણસ દરેક ઘરની અંદર જેટલું પ્રેમથી સમતારો તો સ્વર્ગ બની જાય છે જીવનમાં। 2 જ કથાઓ છે જુઓ ને, 4 ભાઈ કેટલા પ્રેમથી રહે છે, રામ લક્ષ્મણ,
लक्ष्मण जहर राम पासे जवान थयो जंगल मो तो पोतानी पत्नी ने पूछू नहीं माता पिता ने पूछवा तैयार। अने एक भाई रावण नो भाई विभीषण पोताना भाई नो साथ छोड़ी दीधो राजपाट छोड़ी ने आज जे जंगल मो रहता था रामचंद्र एनी साथे मड़ी जाई छे भाई नी पासे सोना चांदी नो बंगलाओ बधो तो छोड़ी दे छे ने कोनी पासे जाई छे केम के भाई हतो पण भावनी साथ भाईनी साथे ने प्रेम मळ्यो नहीं एटला माटे त्याग करे छे। तो एवी रीते आ प्रेम भावनी क्षमता भाव जीवन में राखव जो एकता क्षमता ने प्रेम हो तो ज मंडल नो घर नो मंदिर नो मठ नो दरेक नो विकास क्यारे था एकता स्तंभ ने प्रेम थी दा मंडल नो पन विकास थई सके छे। बोलो सद्गुरुदेव की छे। जो आपणो प्रोग्राम 13/12/2020 नो नवा को आश्रम आपणो बनाव्यो छे नवो तो आ दिवस नो कार्यक्रम छे। दरेक भाई ने आमंत्रण छे। आमंत्रण के छपावन नथी तमे जाणो छो કેમ કે કોરોના કારણે છપાવે તો ઓંધો પડે એટલે આવી જ જવાનું છે ચપો છે બરાબર લો।